ખેડા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જામ્યો છે। ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો। નડિયાદ, મહેમદાવાદ, ડાકોર, ઠાસરામાં વરસાદી માહોલ જામ્યો છે। ખેડા, મહુધા, કઠલાલ અને કપડવંજ તેમજ ગળતેશ્વર અને માતર સહિતના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે। વરસાદને પગલે કલેક્ટરે સાવચેત રહેવા માટે લોકોને સૂચના આપી। નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સલામત સ્થળે ખસી જવા માટે અપીલ કરી છે। ખેડા જિલ્લામાં મુશળધાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે। છેલ્લા 2 કલાકમાં મહુધાની અંદર 6 ઇંચથી વધારે વરસાદ વરસી ચૂક્યો છે। ત્યારે હાલ અત્યારે આપ જોઈ શકો છો કે નડિયાદનું આ જે ડુમરાળ બજાર વિસ્તાર છે તે પાણીથી અત્યારે લબાલબ ભરાઈ ચૂક્યું છે। જે રીતે પાણી ભરાવાની શરૂ થઈ ગઈ છે, જે રીતે અવિરત વરસાદ અત્યારે ધોધમાર વરસી રહ્યો છે, તેમાં જોતા હાલ અત્યારે તંત્રને પણ અત્યારે એલર્ટ પર રાખવામાં આવ્યું છે। જે રીતે સમગ્ર ખેડા જિલ્લાની વાત કરીએ તો સમગ્ર ખેડા જિલ્લામાં તમામ તાલુકામાં હાલ અત્યારે વરસાદ વરસી રહ્યો છે। નચિકેત મહેતા, સંદેશ ન્યૂઝ, નડિયાદ।